હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું પાકા કેળાનું ખાટું મીઠું અને ચટપટું શાક। પાકા કેળાના આ શાકને તમે રોટલી, પરાઠા, પૂરી, બ્રેડ કે પાઉં સાથે ખાઈ શકો છો। પાઉં કે બ્રેડ સાથે આ શાક ખૂબ જ ટેસ્ટી લાગશે। જો તમે ક્યારેય ના ટ્રાય કર્યું હોય તો તમે એને એકવાર ચોક્કસ ટ્રાય કરજો। આ શાક બનાવવું એકદમ સરળ છે અને ફક્ત 5 થી 7 જ મિનિટમાં આ શાક બનીને તૈયાર થઈ જાય છે। તો ચલો પાકા કેળાનું ચટપટું શાક બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક પેનની અંદર આપણે 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું। તેલ જ્યારે સહેજ ગરમ થઈ જાય એ પછી આપણે એની અંદર 1/4 ટીસ્પૂન રાઈ અને 1/4 ટીસ્પૂન જીરું ઉમેરીશું। 1/4 ટીસ્પૂન આપણે આની અંદર હિંગ ઉમેરીશું। હવે આપણે એની અંદર 1 ચમચી જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। આ પેસ્ટ કેવી રીતે બનાવવી એ મેં પહેલાં જ ચેનલ ઉપર બતાવ્યું છે। બધું સ્લો ફ્લેમ ઉપર 30 સેકન્ડ માટે સાંતળી લઈશું। અડધી મિનિટ પછી એટલે કે 30 સેકન્ડ પછી આપણે આની અંદર 2 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી જે ગ્રામમાં 120 ગ્રામ છે એ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને આપણે આ પ્યુરીની સાથે જ બધા બાકીના મસાલા પણ એડ કરી દઈશું। તો બધા જ આપણે આની અંદર રૂટીન મસાલા જ એડ કરવાના છે। 1 ચમચી જેટલું મીઠું અને 1/4 ટીસ્પૂન હળદર નાખીશું। 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરીને 3 થી 4 મિનિટ માટે ટામેટા અને મસાલાની સાથે જ આપણે કૂક કરવાનું છે। ત્યાં સુધીમાં આપણે કેળા કટ કરી લઈએ। અહીંયા મેં 2 પીસ જેટલા પાકા કેળા લીધા છે। ગ્રામમાં 260 ગ્રામ છે। તો સૌથી પહેલાં આપણે એની છાલ કાઢી લઈશું। એ પછી આપણે એને મીડિયમ પીસીસમાં ગોળ ગોળ કાપી લેવાના છે। ક્યારે પણ કેળાનું શાક બનાવતા હોય તો એને પહેલેથી કટ ના કરશો, નહીં તો એ કાળા પડી જશે। તો કેળાની છાલ કાઢીને એના રેસા પણ આપણે કાઢી લેવાના છે અને હવે આપણે એને વધારે જાડા પણ નહીં અને વધારે પતલા પણ નહીં, એ રીતે મીડિયમ પીસીસમાં કટ કરી લેવાના છે। ત્રણ થી 4 મિનિટ પછી આપણી ટામેટાની પ્યુરીમાંથી તેલ પણ અલગ થઈને ઉપર આવી ગયું છે। તો હવે આપણે એની અંદર 3 મોટી ચમચી જેટલો સિંગદાણાનો હલકો ગગરો પાવડર ઉમેરીશું। 2 મોટી ચમચી જેટલા સિંગદાણાને સ્લો ફ્લેમ ઉપર શેકીને ઠંડા થાય પછી છોલીને મિક્સરમાં અધકચરો ક્રશ કરી લીધો છે। તો 3 મોટી ચમચી જેટલો મને પાવડર મળ્યો છે। આ પાવડર એડ કરવાથી શાકનો ટેસ્ટ પણ સારો આવશે અને ગ્રેવી પણ ગાઢી બનશે। તો સિંગદાણાનો પાવડર એડ કર્યા પછી 1 મિનિટ મેં શાકને કૂક કર્યું છે અને અડધો કપ જેટલું આપણે એની અંદર પાણી ઉમેર્યું છે અને આ ગ્રેવીને આપણે હવે ઉકળવા દઈશું। ધ્યાન રાખવાનું છે કે ગ્રેવી એક વખત સરસ રીતે ચડી જાય પછી જ આપણે પાણી ઉમેરવાનું છે। હવે આપણી ગ્રેવી પણ સરસ રીતે ઉકળી રહી છે। તો આ સમયે આપણે આની અંદર અડધી ચમચી કિચન કિંગ મસાલો ઉમેરી દઈશું। અહીંયા મેં એવરેસ્ટનો કિચન કિંગ મસાલો યુઝ કર્યો છે। સરસ રીતે મિક્સ કરીને આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને જે કેળા આપણે કટ કરીને રાખ્યા હતા એ આપણે આની અંદર ઉમેરી દઈશું અને હળવા હાથે આપણે કેળાને મિક્સ કરી લઈશું। કેળા એડ કર્યા પછી આપણે વધારે સમય આને કૂક નથી કરવાનું, નહીં તો કેળા એકદમ જ મેશ થઈ જશે। તો ફક્ત 1 થી 1.5 મિનિટ આપણે આને કૂક કરીશું। તો આ સમયે જ આપણે આની અંદર લાસ્ટમાં ઝીણા સમારેલા લીલા ધાણા પણ ઉમેરી દઈએ, 1 થી 2 ચમચી જેટલા, અને 1 મિનિટ માટે સ્લો ફ્લેમ પર આ શાકને આપણે ચડવા દેવાનું છે। હવે આપણું પાકા કેળાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે। તો આને આપણે સર્વ કરી લઈએ। ઉનાળામાં જ્યારે તમને કોઈ પણ શાક બનાવવાનું સૂઝે નહીં ત્યારે તમે આ પાકા કેળાનું શાક ફટાફટ બનાવીને લંચ કે ડિનરમાં રોટલી, પરાઠા, ભાખરી, બ્રેડ કે પાઉં સાથે સર્વ કરજો। એ ખૂબ જ ટેસ્ટી લાગશે। તો ફ્રેન્ડ્સ, આ પાકા કેળાના શાકને મેં ઝીણા સમારેલા લીલા ધાણાથી ગાર્નિશ કરી લીધું છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી આવજો।